Good morning, students. Welcome back. In the previous lecture, we have discussed the important question number 17 and 18. એમાં તમને કોઈ ફંક્શન કન્ટિન્યુઅસ એટ પર્ટિક્યુલર પોઈન્ટ આપેલું હતું અને એના ઉપરથી તમે a અને b નું રિલેશન ફાઇન્ડ આઉટ કર્યું as well as next question માં તમે લેમ્બડાની વેલ્યુની વાત કરી. લેમ્બડાની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી. Now we are going to discuss same type of questions of 17 and 18. The question number 26 વચ્ચેના questions આપણે જોઈશું. બરાબર? એ બધા same type ના આપણે જોડે લઈએ છીએ અત્યારે. The question number 26, exercise 5.1. The question is find the values of k. K ની આપણે એવી possible values find out કરવાની so that the function f is defined by તમને function define કરીને આપ્યું છે. f of x is equals to k cos x divided by pi minus 2x. K cos x divided by pi minus 2x, where x is not equals to pi by 2. If x is not equals to pi by 2, then you have to take this function. If x is equals to pi by 2, then you have to take 3. F of x is equals to 3. Is continuous at x equals to pi by 2. This function is continuous at x equals to pi by 2. It is given condition. And by using this condition, we have to find the value of k. આપણે આ જ conditionનો use કરી અને કોની value find out કરીશું બેટા? So we have to find the value of k by using this condition. Okay? So now we are going to start this question. Solution માટે પહેલા આપણે શું વિચારીશું બેટા? તો પહેલો ફર્સ્ટ એવું વિચારો કે મારે આ ક્વેશ્ચનમાં લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટની જરૂર પડશે કે નહીં? તો નહીં જરૂર પડે. કેમ? તો કે x equals to pi by 2. લેફ્ટ હેન્ડ સાઈડ ઓફ pi by 2 આ જ ફંક્શન છે. રાઈટ હેન્ડ સાઈડ ઓફ pi by 2 પણ આ જ ફંક્શન છે. મતલબ for the left hand side of pi by 2, right hand side of pi by 2, function will not change. Same function એના એ જ ફંક્શન છે. એટલે આપણે ત્યાં લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટના ડિસ્કશનની કોઈ જરૂર પડવાની નથી. ક્લિયર થઈ ગયું? તો અહીંયા જુઓ કન્ડિશન શું આપી છે? જેમ લાસ્ટ લેક્ચર્સમાં આપણે જોયું છે એવું, here f of x is continuous at x equals to pi by 2. આપણું ફંક્શન continuous at x equals to pi by 2. આનો મીનિંગ એવો થાય બેટા કે લિમિટ x tends to pi by 2, લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટની જરૂર નથી. બરાબર? એટલે ડાયરેક્ટલી આવું લખી શકાય લિમિટ x tends to pi by 2, f of x is equals to f of pi by 2. આની માટે ફંક્શન ખબર છે તો કે આ રહ્યું. આની માટે તો આ રહી વેલ્યુ બેટા f of pi by 2 ની વેલ્યુ 3. ચલો મૂકી દો બંને વેલ્યુઝ અને ગેટ ધ આન્સર. Therefore we are getting limit x tends to pi by 2 k cos x divided by pi minus 2x, which is equals to f of pi by 2 નો આન્સર બેટા આપેલો છે 3. તો એ તો ફિક્સ જ વેલ્યુ છે 3. હવે તમને આ લિમિટ કેલ્ક્યુલેટ કરતા આવડવી જોઈએ. આ લિમિટમાં જોઈ લો બેટા. If we are putting x equals to pi by 2 in denominator, we will get denominator equals to 0. मतलब કે this question is not related to the direct limit question. A direct limit no question નથી. But જો here trigonometric function is available here. So trigonometric function available હોય તો આપણો ક્વેશ્ચન ટ્રિગ્નોમેટ્રીના ફોર્મમાં કન્વર્ટ કરેલો કહેવાય. અને એની માટે બે ફોર્મ્યુલા, લિમિટ એંગલ ટેન્ડ્સ ટુ 0, સાઇન એંગલ બાય એંગલ, એક આ લોજિક. અધરવાઇઝ લિમિટ એંગલ ટેન્ડ્સ ટુ 0, tan એંગલ બાય એંગલ, આ બંનેનો આન્સર આવે 1. તો આપણે એ લોજિકનો યુઝ કરવા માટે આપણે પહેલું તો જોઈ લો બેટા, અહીંયા લિમિટ એંગલ ટેન્ડ્સ ટુ 0 જોઈએ. શું જોઈએ બેટા? લિમિટ એંગલ ટેન્ડ્સ ટુ 0.
અને અત્યારે હાલ x ટેન્ડ્સ ટુ પાઈ બાય 2 એટલે એંગલ ટેન્ડ્સ ટુ પાઈ બાય 2 આપેલું છે, એંગલ ટેન્ડ્સ ટુ 0 આપેલું નથી. તો પહેલું કામ આપણું થશે બેટા એંગલ ટેન્ડ્સ ટુ 0 કન્વર્ટ કરવાનું. એની માટે આપણે સબસ્ટિટ્યુશન યુઝ કરીએ છીએ. યાદ કરો તો સબસ્ટિટ્યુશન શું થશે બેટા? મેં તમને સબસ્ટિટ્યુશન ઈઝી અને કમ્પ્લીટ વ્યવસ્થિત ફોર્મેટમાં સમજાવેલું છે. તો સપોઝ x minus pi by 2 equals to theta. X minus pi by 2 equals to theta. This is your substitution. આમાંથી x ને સબ્જેક્ટ બનાવો બેટા. Therefore we are getting x is equals to pi by 2 plus theta. X is equals to શું થાય બેટા? pi by 2 plus theta. ચલો જેવું તમે સબસ્ટિટ્યુશન યુઝ કરો એટલે તમારી લિમિટ પણ ચેન્જ થઈ જાય. હવે વેરિયેબલ x નહીં બેટા, હવે થીટા. તો લિમિટ x ની જગ્યાએ થીટા ની બદલવી પડે. તો લિમિટ જોઈ લો. x ટેન્ડ્સ ટુ શું છે બેટા? પાઈ બાય 2 અને આપણે થીટા ની લિમિટ જોઈએ તો થીટા ટેન્ડ્સ ટુ શું થાય? આમાં પાઈ બાય 2 મૂકી દો. પાઈ બાય 2 માઈનસ પાઈ બાય 2 એટલે થીટા શું મળી ગયો? 0. That means theta tends to 0. Clear થઈ ગયું? x tends to pi by 2. That means theta tends to 0. Okay? તો લિમિટ મળી ગઈ થીટા ની. બહુ ઈઝીલી મૂકી દો આ બધી જ વેલ્યુ અહીંયા અને get the answer. Therefore we are getting limit theta tends to 0 k cos x. x ની જગ્યાએ બેટા શું આવશે? pi by 2 plus theta. pi by 2 plus theta divided by denominator માં પણ x ની જગ્યાએ pi by 2 plus theta જ મૂકી દેવાનું. તો મૂકી દો pi minus 2 into pi by 2 plus theta અને right hand side તો 3 છે જ. Simplify કરીએ. Therefore we are getting limit theta tends to 0. Now see here k જો બેટા cos pi by 2 plus theta. તો તમારો જે એંગલ નોન એંગલ છે ને pi by 2 ના મલ્ટીપલ માં છે એટલે ફંક્શન ચેન્જ થશે અને ફંક્શન ચેન્જ થશે એટલે sin theta થઈ ગયું. ક્વોડ્રન્ટ pi by 2 plus theta. સેકન્ડ ક્વોડ્રન્ટ. ઇન સેકન્ડ ક્વોડ્રન્ટ cos is negative એટલે આગળ માઈનસ sin આવશે, માઈનસ sin theta. ઓકે? ચલો ડિનોમિનેટર માં 2 મલ્ટીપ્લાય કરી સિમ્પ્લિફાય કરીશું એટલે pi minus theta equals to 3. pi minus pi cancel થઈ જશે 0 એટલે ખાલી ડિનોમિનેટર માં રહેશે બેટા minus theta. Therefore we are getting limit theta tends to 0 minus k sin theta divided by minus theta equals to 3. minus minus cancel. k ને આપણે કોન્સ્ટન્ટ સમજીને બહાર લઈ લીધા. limit theta tends to 0 sin theta divided by theta which is equals to 3. અને બેટા આનો યાદ કરો આન્સર. limit angle tends to 0 sin angle by angle આન્સર આવે બેટા 1. તો આની જગ્યાએ શું લખશો બેટા? 1. Therefore we are getting k into 1 equals to 3. Therefore we are getting the value of k which is equals to 3. Value of k which is equals to 3. તો આપણે k ની વેલ્યુ જે જોઈતી હતી એ મળી ગઈ અને આપણ according to condition આપણને આન્સર મળી ગયો. ઓકે? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 27 ની વાત કરીએ. ઓકે? 27 માં જોઈ લો બેટા ક્વેશ્ચન શું છે? સેમ ટાઈપ નો ક્વેશ્ચન છે બરાબર, ખાલી ફંક્શન ને ચેન્જ થાય છે. Find the value of k. આપણે k ની જ વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. So that the function f is defined by f of x is equals to kx square if x less than or equals to 2. 3 when x is greater than 2 is continuous at x equals to 2. એવું આપેલું છે બેટા આ ફંક્શન ક્યાં કન્ટિન્યુઅસ છે? at x equals to 2 અને આનો યુઝ કરી અને k ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. So here the most important condition given here, f of x is continuous at x equals to 2. f of x is continuous at x equals to 2.
હવે મારી વાત આવશે બેટા કે આ ડેફિનેશન યુઝ થશે કે પછી લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ અને f ઓફ c વાળી ડેફિનેશન યુઝ થશે. તો આપણે એની માટે વિચારવું પડશે કે 2 ની લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ ફંક્શન ડિફરન્ટ છે, તો લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ વાળી ડેફિનેશન યુઝ થશે. મતલબ લિમિટ x tends to 2 minus f of x which is equals to limit x tends to 2 plus f of x and which is also equals to f of 2. આ ડેફિનેશન યુઝ થશે. કેમ? તો કે 2 ની લેફ્ટ સાઈડ ફંક્શન ડિફરન્ટ છે, રાઈટ સાઈડ ફંક્શન ડિફરન્ટ છે. બંને માટે ફંક્શન ડિસાઈડ કરી અને એ મૂકી દઈએ. તો એની માટે જોઈ લો બેટા, આપણી પાસે કન્ડિશન here x tends to 2 minus, that means x less than 2, and for x less than 2 f of x is equals to kx square. Same way for the x tends to 2 plus means x greater than 2, and if x greater than 2 then f of x is equals to 3. So મૂકી દઈએ આપણે અહીંયા. We are getting limit x tends to 2 minus limit x tends to 2 minus f of x kx square which is equals to limit x tends to 2 plus f of x 3 and f of 2 નો આન્સર બેટા, f of 2 નો આન્સર આમાં મૂકવાનો, x equals to 2. We are getting k into 2 square. ચલો આ ડાયરેક્ટ લિમિટ નો ક્વેશ્ચન મૂકી દો. ડાયરેક્ટ લિમિટ, therefore we are getting limit x tends to 2 minus એટલે 2 મૂકી દઈએ, k into 2 square equals to આ તો કોન્સ્ટન્ટ ની લિમિટ કોન્સ્ટન્ટ અને આ પણ આન્સર આવ્યો 4k. આ બંને આન્સર સેમ છે એટલે કોઈ બી એક જ કમ્પેર કરીએ, બરાબર. અને આના ઉપરથી ફાઇનલી તમને k ની વેલ્યુ મળી જશે બેટા 3/4. આ બંને સેમ છે એટલે એક જ વાર લખશો તો ચાલશે. અને એના ઉપરથી તમને k ની વેલ્યુ શું મળી બેટા 3/4. બરાબર. એ ક્વેશ્ચનમાં એવું લખ્યું છે, બરાબર. ફાઇન્ડ ધ વેલ્યુઝ ઓફ k એટલે એક વેલ્યુ મળે, બે મળે, જેટલી મળે એટલી બધી જ વેલ્યુ તમારે ફાઇન્ડ આઉટ કરવાની. તો k ની વેલ્યુ અત્યારે એક જ મળી, k equals to 3/4. જોડો બંને ક્વેશ્ચન 26, 27, પછી આપણે જોઈએ 28, 29 ક્વેશ્ચન પણ આના જેવા છે, એ પણ જોઈ લઈએ. ઓકે, જોઈ લો પાછો. Now we are going to discuss next two questions, question number 28 and 29. ચલો જોઈ લો બેટા બંનેના ક્વેશ્ચન્સ. ક્વેશ્ચન નંબર 28, find the values of k so that the function f is defined by f of x is equals to kx plus 1 if x less than or equals to pi, f of x is equals to cos x if x greater than pi, is continuous at x equals to pi. તમારું ફંક્શન continuous at x equals to pi એવું given છે અને તમારે find શું કરવાનું છે? values of k. Okay, so first of all take the statement which is given here. Here f of x is continuous at x equals to pi. Okay, continuous at x equals to pi out given છે. હવે વાત આવશે લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ લેવાની કે નહીં લેવાની. તો જોઈ લેવાનું બેટા. પાઈ ની લેફ્ટ સાઈડ માટે ફંક્શન અલગ, પાઈ ની રાઈટ સાઈડ માટે ફંક્શન ડિફરન્ટ છે. therefore we have to take left hand limit as well as right hand limit in this case. So let's take left hand limit and right hand limit. Limit x tends to pi minus f of x which is equals to limit x tends to pi plus f of x which is equals to f of pi. ચલો લેફ્ટ હેન્ડ લિમિટ, રાઈટ હેન્ડ લિમિટ વાળો કોન્સેપ્ટ યુઝ કર્યો. આમાં તમારે ફંક્શન ડિસાઈડ કરીને પુટ કરવું પડશે. એની માટે આપણી પાસે જે કન્ડિશન છે યુઝ કરીએ. x tends to pi minus, that means x less than pi,
f of x equals to kx plus 1. X less than pi, f of x is equals to kx plus 1. Same way, x tends to pi plus, x tends to pi plus, that means x greater than pi. Therefore, f of x equals to cos x. f of x શું લઈશું બેટા? cos x. ઓકે, અને આ બંને ફંક્શનની વેલ્યુ અહીં આપણે મૂકી દઈએ અને એનો આન્સર લઈ આવીએ. તો મૂકી દઈશું બંને વેલ્યુઝ અહીંયા અને અહીંથી તમને મળી જશે લિમિટ x ટેન્ડ્સ ટુ pi minus f of x આવ્યું બેટા kx plus 1 which is equals to limit x tends to pi plus f of x આવ્યું cos x અને બહુ જ વસ્તુ વાત કરું f of pi શું થશે? તો at x equals to pi, x ની જગ્યાએ pi આમાં મૂકવું પડશે બેટા. તો આમાં x ની જગ્યાએ pi મૂકી દો. therefore we are getting k pi plus 1. શું મળશે બેટા? k pi plus 1. ચલો આ ડાયરેક્ટ લિમિટ નો ક્વેશ્ચન. this is also direct limit. so put the direct limit and get the answer. so k pi plus 1 equals to cos pi. આ બાજુ પણ k pi plus 1. આ બંને તો સેમ છે એટલે એક જ વાર લખીશું. therefore we are getting k pi plus 1 equals to cos pi and cos pi equals to minus 1. याद करो बेटा cos pi की value minus 1. We have to make the subject k because we have to find the value of k. Therefore we are getting k pi equals to minus 1, k pi equals to minus 2. Therefore k equals to minus 2 divided by 5. તો k ની વેલ્યુ જે આપણે ફાઇન્ડ આઉટ કરવાની હતી એ મળી ગઈ k equals to minus 2 divided by 5. અને બહુ સારી અને ઈઝી વેલ્યુ મળી ગઈ, કોઈ વાંધો આવશે નહીં. ક્લિયર? સેમ ટાઈપનો ક્વેશ્ચન નંબર 29. એમાં પણ ક્વેશ્ચન જુઓ. ફાઇન્ડ ધ વેલ્યુઝ ઓફ k so that the function f is defined by f of x is equals to kx plus 1 if x less than or equals to 5, 3x minus 5 if x greater than 5 is continuous at x equals to 5. So આપ્યું છે બેટા? Here the function f of x is continuous at x equals to 5. હવે મારે લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ ની જરૂર પડશે કે નહીં એ જોઈ લઈએ. તો 5 ની લેફ્ટ સાઈડ ફંક્શન અલગ, રાઈટ સાઈડ ફંક્શન અલગ. તો આપણે આ ડેફિનેશન યુઝ કરીશું. લિમિટ x tends to 5 minus f of x equals to limit x tends to 5 plus f of x which is equals to f of 5. જો આની જરૂર ના હોય તો ડાયરેક્ટલી લિમિટ x tends to 5 f of x લખવાનું. બરાબર? તો જે ડેફિનેશન ની જરૂર હોય એ જ યુઝ કરવાનું. પહેલા કર્યું ફંક્શન ડિસાઈડ કરીને મૂકવું પડશે. તો પહેલા ડિસાઈડ કરી લઈએ અને મૂકી દઈએ. x tends to 5 minus, that means x less than 5. Therefore f of x equals to kx plus 1 and x tends to 5 plus, that means x greater than 5. f of x equals to જોઈ લો બેટા 3x minus 5. મૂકી દઈએ આ બંને વેલ્યુ અહીંયા અને લિમિટનો આન્સર કેલ્ક્યુલેટ કરી k ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરીએ. Therefore we are getting limit x tends to 5 minus kx plus 1 which is equals to limit x tends to 5 plus 3x minus 5 and which is equals to f of 5. f of 5 એટલે x equals to 5 માં x ની જગ્યાએ 5 મૂકીને આન્સર લઈ આવો બેટા. તો 5k plus 1. આ બંને ડાયરેક્ટ લિમિટના ક્વેશ્ચન, ડાયરેક્ટ લિમિટ મૂકો. therefore we are getting 5k plus 1 equals to 5 into 3
-5 equals to 5k plus 1. આ બંને ટર્મ સેમ છે, બે અલગ વાર લખવાની જગ્યાએ એક જ વાર લખીશું. Therefore we are getting 5k plus 1. 5 3 are 15 minus 5 એટલે 10. 5k equals to 10 minus 1 9. Therefore k equals to 9 by 5. તો k ની વેલ્યુ શું મળી બેટા? 9 by 5. બહુ સિમ્પલ ક્વેશ્ચન છે, જોઈ લો આટલું. એના પછી એક બીજો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 30 જોઈ લઈએ. જોઈ લો આટલું બરાબર. Now, see the next question, which is important question. Question number 30 of exercise 5.1. So, the question, find the values of A and B such that A and B બે value find out કરવાની છે, such that the function f is defined by f of x is equals to 5 if x less than or equals to 2, f of x is equals to ax plus b when 2 less than x less than 10, and f of x is equals to 21 if x greater than equals to 10 is a continuous function. But I તમને point નથી આપ્યો કે at x equals to 2 કે 5 એવું. આગળના બધા ક્વેશ્ચન્સમાં પોઈન્ટ્સ આપેલો હતો, જો પણ ચિંતા કરશો નહીં બેટા. જો શું કહ્યું છે, આ ફંક્શન કેવું છે? કન્ટિન્યુઅસ. કન્ટિન્યુઅસનો મતલબ શું? એ બધા રિયલ નંબર્સ માટે કન્ટિન્યુઅસ હશે. કશું ના લખ્યું એટલે એના ડોમેઇન પર કન્ટિન્યુઅસ હશે. તો આનું ડોમેઇન છે બેટા રિયલ નંબર્સ. જોઈ લો, 2 ની લેફ્ટ સાઈડ ના બધા રિયલ નંબર્સ આવી જાય, 2 થી 10 ની વચ્ચેના આવી જશે, 10 ની રાઈટ સાઈડ ના આવી જશે, મતલબ હોલ રિયલ નંબર્સ આવી જશે. એટલે આ ફંક્શન ફોર ઓલ રિયલ નંબર્સ કન્ટિન્યુઅસ. અને એમાં પણ આપણે તો ડેફિનેશન નો યુઝ કરવાનો થશે. લિમિટ x ટેન્ડ્સ ટુ 2 કે 3 એવું કંઈક તો લખવું પડશે ને. તો જો આ બધા રિયલ નંબર્સ માટે કન્ટિન્યુઅસ હોય તો જ્યાંથી આપણા ફંક્શનના ભાગ પડે છે, એટલે કે 2 આગળ પડે છે અને અહીંયા 10 થી પડે છે, તો આપણે 2 અને 10 બંને પોઈન્ટ આગળ કન્ટિન્યુઅસ થઈ શકીએ. બધા રિયલ નંબર્સ માટે કન્ટિન્યુઅસ છે. એનો મતલબ કે at x equals to 2 at x equals to 10 આ બંને પોઈન્ટ આગળ પણ કન્ટિન્યુઅસ જ હશે, કહેવાય ને બેટા. તો એ જ લોજિક આપણે યુઝ કરીએ. Here f of x is continuous at x equals to 2. બરાબર, જરૂર પડે તો x equals to 10 નો બી યુઝ કરીશું. બરાબર કહેવાય? તો કે હા, બીકોઝ બધા રિયલ નંબર્સ માટે કન્ટિન્યુઅસ હોય તો x equals to 2 માટે પણ કન્ટિન્યુઅસ. હવે ડેફિનેશન માટે લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ અલગ ડિસ્કસ કરવી પડશે, તો કશો વાંધો નહીં. આનો મતલબ શું થાય? લિમિટ x ટેન્ડ્સ ટુ 2 minus f of x which is equals to limit x tends to 2 plus f of x અને f of 2 આ ત્રણેયનો આન્સર ઇક્વલ થશે. હવે વાત કરીએ આની માટે f of x, આની માટે f of x. ફાઇન્ડ આઉટ કરી મૂકી દઈએ. જોઈ લો બેટા, x tends to 2 minus, that means x less than 2, and if x less than 2 f of x શું થાય બેટા? 5. બહુ સિમ્પલ આવી. ઓકે, સેમ વે x tends to 2 plus, that means x greater than 2, what is f of x? f of x equals to શું થશે બેટા? x greater than 2 એટલે આમાં આવે f of x is equals to ax plus b. આ બંને ફંક્શન લેફ્ટ હેન્ડ લિમિટ અને રાઈટ હેન્ડ લિમિટ માટે મૂકી દઈએ. therefore we are getting limit x tends to 2 minus f of x means 5, limit x tends to 2 plus f of x means ax plus b, and f of 2 beta f of 2 એટલે x equals to 2, f of x નો આન્સર આવે છે 5, એટલે f of 2 આવી ગયા 5.
મૂકી દઈએ ડાયરેક્ટ લિમિટ અને આન્સર ઓબ્ટેન કરીએ. 5 equals to 2a plus b equals to 5. ગમે તે એક જ લઈ લઈશું આ બંનેમાંથી. Therefore we are getting 2a plus b equals to 5. હજુ આપણને a અને b ની પર્ટિક્યુલર વેલ્યુ મળી નથી. આને આપણે રિઝલ્ટ નંબર 1 આપી દઈએ. કેમ નથી મળી તો ક્લિયર કહી દો બેટા. તમારી પાસે જ્યારે બે વેરિયેબલ હોય ને ત્યારે એટલીસ્ટ બે ઇક્વેશન જોઈએ ફોર ગેટિંગ ધ વેલ્યુઝ ઓફ ટુ વેરિયેબલ. આગળના ક્વેશ્ચનમાં એક જ વેરિયેબલ હતો એટલે ડાયરેક્ટ મળી જતો હતો. બરાબર? તો જેટલા વેરિયેબલ હોય એટલીસ્ટ એટલા તો ઇક્વેશન બનાવવા જ પડે. આપણે બે વેરિયેબલ છે એટલે બે ઇક્વેશન્સ થશે. બીજા ઇક્વેશન્સ માટે શું? તો હવે જો x = 10 ની જરૂર પડશે જ અને પડી. Clear? Here f of x is continuous at x equals to 10 also. x equals to 10 માટે પણ continuous કહેવાય બીજું ઇક્વેશન લાવવા માટે. Therefore એની લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ ની જરૂર પડવાની. જો બેટા લેફ્ટ સાઈડ ફંક્શન અલગ છે, રાઈટ હેન્ડ સાઈડ માટે પણ ફંક્શન અલગ અલગ છે. બરાબર? એટલે મેં ડાયરેક્ટ જો એવું જ વિચારી લીધું અને એવું જ કરી લીધું. એવું જ લખી ડેફિનેશન લેફ્ટ હેન્ડ લિમિટ રાઈટ હેન્ડ લિમિટ માટે. લેફ્ટ સાઈડ અને આ રાઈટ સાઈડ માટે ફંક્શન અલગ અલગ છે, ડિફરન્ટ છે. એટલે આપણે બંને લોજિક આ યુઝ કરીશું. પહેલું ફંક્શન ડિસાઈડ કરવું પડશે. તો પહેલું ડિસાઈડ કરો બેટા ફંક્શન. ફંક્શન ડિસાઈડ કરવા માટે x tends to 10 minus, that means x less than 10. f of x equals to બેટા x less than 10. f of x શું થાય? ax plus b. Same way x tends to 10 plus, that means x greater than 10. f of x શું થાય? જોઈ લો બેટા 21 અને આ બંને વેલ્યુ અહીં મૂકી દો f of x ની જગ્યાએ. Therefore we are getting limit x tends to 10 minus f of x means ax plus b equals to limit x tends to 10 plus f of x ની જગ્યાએ આવશે 21 અને f of 10 નો આન્સર મારે જોઈએ છે બેટા. f of 10 એટલે x equals to 10, f of x no answer 21, therefore f of 10 is 21. Now see, this is the direct limit question, direct limit મૂકો. Therefore we are getting 10a plus b equals to 21. આ બેને બે વાર લખવાની જગ્યાએ એક વાર લખશો તો ચાલશે. Okay? Therefore we are getting 10a plus b equals to 21. આ થયું નંબર 2. રિઝલ્ટ નંબર 1 અને 2 બંને રિઝલ્ટ મળ્યા. કેમ બે રિઝલ્ટ મળ્યા એ તો ખબર પડી ગઈ. ચલો હવે આ બે રિઝલ્ટ નો યુઝ કરી અને a અને b ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરીએ. બહુ સિમ્પલ. ચલો ફર્સ્ટ રિઝલ્ટ આ રહ્યું, સેકન્ડ રિઝલ્ટ આ રહ્યું. બંને ને તમે એલિમિનેશન મેથડ થી સોલ્વ કરશો તો 10a plus b equals to 21 અને બીજું રિઝલ્ટ છે 2a plus b equals to 5. બરાબર? બંનેને સબટ્રેક્ટ કરી દો. બંને ઇક્વેશન ને ડાયરેક્ટલી સબટ્રેક્ટ કરી દો. Therefore we are getting 8a plus b minus b cancel equals to 21 minus 5 16. Therefore the value of a equals to 2. a ની વેલ્યુ મળી ગઈ બેટા 2 અને આ a ની વેલ્યુ ગમે તે એક ઇક્વેશન માં મૂકી દો એટલે તમને b ની વેલ્યુ પણ મળી જશે. તો put a equals to 2 in result 1. ચલો રિઝલ્ટ 1 માં મૂકી દઈશું એટલે અહીંયા મળશે 2 into 2 plus b equals to 5. તો b equals to 5 minus 4. Therefore value of b equals to 1. b ની વેલ્યુ પણ મળી ગઈ અને વેલ્યુ આવી બેટા 1. તો a અને b ની બંનેની વેલ્યુ મળી ગઈ આ રીતે. તો તમારે આવું જ્યારે
કન્ટિન્યુઅસ ફંક્શન આપ્યું હોય અને તમને પર્ટિક્યુલર પોઈન્ટ ના કયો હોય તો જાતે વિચારવાનું કે મારે કયો પોઈન્ટ લઈ અને કન્ટિન્યુટી ડિસ્કસ કરી, બરાબર, અને a અને b ની વેલ્યુ કેવી રીતે મળશે. ઓકે, તો એ પ્રમાણે કામ તમારે જાતે વિચારીને લોજિકલી કરવાનું થશે. આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ બેટા. થેન્ક યુ વેરી મચ.